हेलो फ्रेंड्स, हवे आज आपणे लेक्चर नंबर 2 માં પ્રકાશના પરાવર્તન અને વક્રીભવનના ટોપિકમાં આગળ વધી આજે હવે આપણે શીખવાનું છે કે પ્રકાશના પરાવર્તન અને વક્રીભવનને બધી વસ્તુનો બેઝિક પરાવર્તન વિશેનો ખ્યાલ મેળવી ચૂકેલા છીએ. અરીસા વિશે પણ બેઝિક ખ્યાલ મેળવી ચૂકેલા છીએ. તો હવે અરીસાના પદો સમજવાના છે. अरीसाना पदों क्या कहते हैं समझ लो. गोलीय अरीसाना मध्य बिंदु ने ध्रुव कहे छे. गोलीय अरीसाना मध्य बिंदु ने अथवा तो गोलीय अरीसाने परावर्तक सपाटी ना मध्य बिंदु जे तुम्हें बोलो बेचारे गोलीय अरीसाना मध्य बिंदु ने अथवा तो गोलीय अरीसाना सपाटी ना मध्य बिंदु ने ध्रुव कहे छे. पछी वक्रता केंद्र अरीसो जे पोला गोळानो जे पोला गोळानो भाग रूपे होय ते पोला गोळाना केंद्रने अरीसानु वक्रता केंद्र कहे छे. समझो गोली अरीसो जे पोला गोळानो भाग रूपे होय તે પોલાગોરાના કેન્દ્રને અરીસાનું વક્રતા કેન્દ્ર કહે છે. અહીંયા બિંદુ ધ્રુવ અને વક્રતા કેન્દ્રમાંથી પસાર થતી કાલ્પનિક રેખાને મુખ્ય અક્ષ કહે છે. ધ્રુવ અને વક્રતા કેન્દ્રમાંથી પસાર થતી કાલ્પનિક રેખાને મુખ્ય અક્ષ કહે છે. હવે અરીસામાં સમાંતર આકાર થતા પ્રકાશના કિરણો પરાવર્તન પામી જે બિંદુમાંથી પસાર થાય તેને મુખ્ય કેન્દ્ર કહે છે. અરીસાના ઉપર સમાંતર પ્રકાશના કિરણો આપાત થાય જે બિંદુમાંથી પસાર થાય તે બિંદુને તેનું મુખ્ય કેન્દ્ર કહે છે. વક્રતા કેન્દ્ર અને ધ્રુવ વચ્ચેના અંતરને વક્રતા ત્રિજ્યા કહે છે. ક્યાંથી ધ્રુવ અને વક્રતા કેન્દ્ર સુધીના અંતરને વક્રતા ત્રિજ્યા કહે છે. મુખ્ય કેન્દ્ર અને ધ્રુવ વચ્ચેના અંતરને કેન્દ્ર લંબાઈ કહે છે. મુખ્ય કેન્દ્ર અને ધ્રુવ વચ્ચેના અંતરને કેન્દ્ર લંબાઈ કહે છે. આ આ બધાના પદોના સિમ્બોલ ધ્રુવ બરાબર P વક્રતા કેન્દ્ર બરાબર C મુખ્ય કેન્દ્ર બરાબર F મુખ્ય અક્ષનો કોઈ સિમ્બોલ ન હોય પ્રતિબિંબ મેળવવા માટે જરૂરી કેના રૂપે મુખ્ય અક્ષ ને સમાંતર આપાત થાય મુખ્ય કેન્દ્રમાંથી પસાર થાય. બીજું મુખ્ય કેન્દ્રમાંથી પસાર થતું કિરણ પરાવર્તન પામી મુખ્ય અક્ષ ને સમાંતર થાય. બીજું કિરણ આ ચાર કિરણોમાંથી કોઈ પણ બેનો આપણે ઉપયોગ કરવાનો રહેશે.
વક્રતા કેન્દ્ર C માંથી પસાર થતો કિરણ ફરી પાછો C માં જાય છે એટલે લંબ રૂપે કહેવાય જો B પાસે આપાત થતો કિરણ જેટલા ખૂણે ફરી પાછો પરાવર્તન થાય જો P પાસે આપાત થતો કિરણ ફરી પાછો જેટલા ખૂણે પરાવર્તિત થાય છે આ કોની વાતચીત થઈ ગઈ બોલો જી કોની વાતચીત થઈ ગઈ આ ગોળીય રેખાની કિરણાકૃતિ આમાં આપેલી ચાર કિરણાકૃતિમાંથી આપણે કોઈ પણ સમજો કોઈ પણ બે કિરણાકૃતિનો ઉપયોગ કરીને આપણે પ્રતિબિંબ મેળવી શકીએ છીએ ફરી પાછું મુખ્ય અક્ષને સમાંતર મુખ્ય કેન્દ્રમાંથી પસાર થાય મુખ્ય કેન્દ્રમાંથી પસાર થતું કિરણ મુખ્ય અક્ષને સમાંતર રહે વક્રતા કેન્દ્રમાંથી પસાર થતું કિરણ વક્રતા કેન્દ્રમાંથી ફરી પાછું પસાર થાય છે જેટલા ખૂણે P પાસે આપાત થાય તેટલા ખૂણે પરાવર્તિત થાય છે આ કોની વાતચીત થઈ ગોળીય રેખાના પ્રતિબિંબ મેળવવા માટેની કિરણાકૃતિની વાતચીત થઈ હવે ગોળીય રેખામાં પ્રતિબિંબ વસ્તુ અલગ અલગ વસ્તુ ને અલગ અલગ પ્રતિબિંબ કેમ મેળવવા એના વિશેની માહિતી છે મળતા પ્રતિબિંબ પેલા આમ ટેબલ બનાવી નાખી વસ્તુ प्रतिबिंब परिमाण प्रकार जो आज तो बार को एक एक प्रश्न मुबे तंत्र मार्ग में पूछी सके भी सके था चीज अनंत हुई तो मुख्य केंद्र पास हमारे अत्यंत નાનું મળે વાસ્તવિક અને ઉલટું મળે બીજું સી થી દૂર હોય ક્યાંથી સી થી દૂર હોય તો ક્યાં મળે સી ને એફ ની વચ્ચે ખાલી નાનું મળે વાસ્તવિક અને ઉલટું મળે ફરી પાછું સી પર તો સી પર મળે જેવડું મળે વાસ્તવિક અને ઉલટું મળે સી અને એફ ની વચ્ચે સી થી દૂર મળે મોટું મળે વાસ્તવિક અને ઊંધું મળે છેલ્લું હવે મુખ્ય કેન્દ્ર પ્રતિબિંબ અને અનંત અંતરે ખૂબ જ મોટું વાસ્તવિક અને ઉલટું મળે આથી વાતચીત થઈ વસ્તુ ગોળીય રેખા વડે પ્રતિબિંબ કેવી જગ્યાએ મળે તેના માટે એના આપણે એક એક કરીને લખી લઈએ પેલું અનંત અંતરે ગોળી અરીસો
चतुर्थी अक्ष ने समांतर। परावर्तन पामी सेवा पसंद आई मुख्य केंद्र पर। जो परावर्तन पामी केवी के जगह पसंद आई मुख्य केंद्र माथे ने साइज के लिए अत्यंत नानी आ पेड़ा नंबर माटे ने थे की जो ये फिगर એમાં ફિગર સાથે આખે આખી રીતે લખવાની વસ્તુ અંતર પ્રતિબિંબ અંતર પરિમાણ અને પ્રકાર બીજું સી થી દૂર હોય તો કેમ આવે જો C થી દૂર આપણી વસ્તુનું પ્રતિબિંબ નાનું મળે અને CF ની વચ્ચે મળે હંમેશા એ રાખવું મુખ્ય સંસમાન જગ્યાનું પરાવર્તન પામી F પરથી પસાર થાય કિરણ વૃત્તિ નંબર 2 અને કિરણ વૃત્તિ નંબર 3 મુખ્ય અક્ષ કેન્દ્રમાંથી પસાર થાય તો પરાવર્તન પામી સમાંતર એ પણ આપણે શું આવી ગયું પ્રતિબિંબ મેળવવા માટે બે કિરણ વૃત્તિ મેં તમને કીધું કે કોઈ પણ બે કિરણ વૃત્તિનો ઉપયોગ કરવો પડશે હવે સમાન જ લાગુ પડે ત્યારબાદ તો મુખ્ય C ને F ની વચ્ચે હોય તો C F ની વચ્ચે તો C થી દૂર મળે છે વસ્તુ કરતા મોટું હોય છે વાસ્તવિક અને ઉલટું પણ હોય છે તમે જોવા જાવ તો ફરી પછી મેં બે કિરણ વૃત્તિનો ઉપયોગ કરેલો છે આ ફિગર નંબર 4 ચલાવી ગયો યાદ રાખવાનું એ રાત કે બધું બતાવતું રહેવાનું જેથી તમને વાંધો આવે નહીં આની બાકી જેટલી પ્રેક્ટિસ કરશો એટલું વધારે તમને સરળ પડશે આનું પ્રતિબિંબ ને ક્યાં મળશે અનંત અંતર ક્યાં મળશે જો લખજો મુખ્ય કેન્દ્ર ઉપર હોય તો ખૂબ જ મોટું મળે વાસ્તવિક મળે ઉલટું મળે પણ કેવી જગ્યાએ મળે અનંત અંતરે મળે તો આપણે પાંચ આકૃતિ કરી એમાં છઠ્ઠા નંબરની આકૃતિ અને બહિર્ગોળ અરીસાની બાકી રહેતી છે શા માટે કે ત્રણે ત્રણ આકૃતિ આભાસી છે તમે નોટિસ કરો તો મેં આ બધી આકૃતિઓ એટલે કેવી બતાવી છે વાસ્તવિક અને ઉલટા પ્રકારની બતાવી છે કેવી વાસ્તવિક અને ઉલટા પ્રકારની બતાવી છે હવેની જે આકૃતિ છે એ કેવી છે આભાસી તો આમ અંતગોળ અરીસો કેવા પ્રકારના પ્રતિબિંબ બતાવે બંને પ્રકારના આભાસી અને વાસ્તવિક બંને જે બહિર્ગોળ અરીસો માત્ર આભાસી
ને સમતલ વિશ્વ પણ માત્ર આભાસી પ્રકારના પ્રતિબિંબો બતાવે છે. તો આજે આપણે આભાસી અને પ્રતિબિંબોની વાત કરી. હવે પછી આપણે નેક્સ્ટ લેક્ચરમાં કરશું, જેમાં આપણે અંતઃગો અને બહિર્ગો એમ બંને પ્રકારના વિશ્વ વિશેની આભાસી પ્રતિબિંબ, ખાસ સમજો, આભાસી પ્રતિબિંબ વિશેની વાત કરીશું. થેન્ક યુ.